Hello student, today we learn unit 6, I love you teacher. तमे यहाँ पिक्चर में जोई शको छो, तमे गेस पन करी शक्षो के कोनु पिक्चर छे. हेलन केलर, तमे नाम तो सांभळ्युं हशे, अने खूब ज एवी पर्सनालिटी के जेना माथी आपणे घणी बधी प्रेरणा लई शकीए. आपणे एटला सक्षम छीए, केपेबल छीए, अपने कोई एवी खोड खापण नथी, अने छता घणा बधा काम करवामां आपणे निष्फळ जईए छीए. पण आ एवी एवी व्यक्ति के जेने कुदरते घणुं बधुं नहोतुं आप्युं पण छता एने घणुं बधुं हासिल कर्युं, तो एवी व्यक्ति हेलन केलर, जेने पोतानी बायोग्राफी आत्मकथानी अंदर पोताना शिक्षक विशे ए जे लख्युं छे ए आ યુનિટની અંદર આપણે જોવાનું છે. અને પોતે પોતાના ટીચર માટે કહે છે કે આઈ લવ યુ ટીચર, અને શા માટે કહે છે એ આપણે વિશેષ માહિતી મેળવીએ. અહીંયા હેલન કેલર છે એ પોતાની વાત કરે છે, એટલે જ્યાં આઈ આવશે ત્યાં હેલન પોતાના માટે કહે છે એવું આપણે સમજવાનું રહેશે. હેલન કેલર બીકેમ ડીફ એન્ડ બ્લાઇન્ડ વેન શી વોઝ વેરી યંગ. ડીફ એન્ડ બ્લાઇન્ડ, બ્લાઇન્ડ મીન્સ અંધ અને ડીફ મીન્સ બહેરું. એ ખૂબ જ નાની ઉંમરથી પોતે અંધ અને બહેરા હતા. સિન્સ શી વોઝ ડીફ, પોતે બહેરા હતા તેથી શી ડીડન્ટ લર્ન ટુ સ્પીક. બહેરાશને લીધે એ શબ્દ નહોતા સાંભળી શકતા, એટલે એને બોલવાનું પણ પ્રેક્ટિસ નહોતી, એટલે બોલી પણ ન શકતા. સો હર પેરેન્ટ્સ વેર એક્સ્ટ્રીમલી વરીડ. એક્સ્ટ્રીમલી, ખૂબ જ, અત્યંત, એટલા માટે એમના માતા પિતા ખૂબ જ ચિંતાતુર હતા. ધેન દે ફાઉન્ડ મિસ સુલિવાન, એ ટીચર ફોર ડીફ એન્ડ બ્લાઇન્ડ. મિસ સુલિવાન, મિસ સુલિવાન એ હેલન કેલરના ટીચરનું નામ છે. એમના માતા પિતાને મિસ સુલિવાનનો સંપર્ક કર્યો, અને જે બહેરા અને અંધના ટીચર હતા, શિક્ષક હતા. દેટ ચેન્જ હેલન્સ લાઈફ, આ શિક્ષકે હેલનનું જીવન બદલી નાખ્યું. હિયર ઇઝ એન એકાઉન્ટ ઓફ ટર્નિંગ પોઈન્ટ ઇન હર લાઈફ, ઇન હર ઓન વર્ડ્સ. ટર્નિંગ પોઈન્ટ, જીવનનો વળાંક. આ શિક્ષકને લીધે એના જીવનમાં જે વળાંક આવ્યો એનું વર્ણન હેલન પોતાના જ શબ્દમાં અહીં કરે છે. આઈ સ્ટીલ રિમેમ્બર ધેટ મોર્નિંગ ઓફ ધ યર 1887. હેલન પોતે વાત કરે છે, એટલે મેં અગાઉ પણ કીધું કે આઈ મીન્સ તમારે હેલન સમજવાનું. હેલન કહે છે કે મને આજે પણ એ 1887ની સવાર યાદ છે. આઈ વોઝ જસ્ટ 7 યર્સ ઓફ એજ ધેન, ત્યારે મારી ઉંમર ફક્ત 7 વર્ષની હતી. માય ટીચર એન સુલિવાન કેમ ટુ અવર હાઉસ ધેટ ડે, એ દિવસે મારા ટીચર એન સુલિવાન મારા ઘરે આવ્યા. નેક્સ્ટ ડે શી લેડ મી ઇન ટુ હર રૂમ એન્ડ ગેવ મી આ ડોલ, અને એ બીજે દિવસે એ મને એના રૂમમાં લઈ ગયા અને મને એક ઢીંગલી આપી. એ પિક્ચરમાં તમે પણ જોઈ શકો છો, એન સુલિવાન અને હેલન છે અને એમની પાસે ઢીંગલી છે. આઈ પ્લેડ વિથ ઇટ ફોર અ વાઇલ, હેલન કહે છે કે થોડી વાર હું એ ઢીંગલીથી રમી. ધેન મિસ સુલિવાન મેડ સમ ફિંગર મૂવમેન્ટ ઓન માય પામ. ફિંગર મૂવમેન્ટ, આંગળીઓનું હલનચલન. અને પછી મિસ સુલિવાન એમણે પોતાની આંગળીઓ મારી હથેળી, પામ, પામ મીન્સ હથેળીમાં એ ફેરવી. ઇટ વોઝ એન એક્ઝાઇટિંગ એક્સપિરિયન્સ. એક્ઝાઇટિંગ એક્સપિરિયન્સ, રોમાંચક અનુભવ, એ મારા માટે એક રોમાંચક અનુભવ હતો. આઈ ગોટ ઇન્ટરેસ્ટેડ ઇન ધેટ પ્લે એન્ડ સ્ટાર્ટેડ ઇમિટેટિંગ. ઇમિટેટિંગ ઇટ્સ અ ન્યૂ વર્ડ્સ, નકલ કરવી, કોપી કરવી. અને આઈ ગોટ ઇન્ટરેસ્ટેડ, હેલનને આ રમતની અંદર એમને રસ પડ્યો. એન્ડ સ્ટાર્ટેડ ઇમિટેટિંગ, અને એને પોતે આની નકલ કરવાનું શરૂ કર્યું. શી મેડ વિથ હર ફિંગર, જે એમના ટીચર હેલનની હથેળીમાં જેમ આંગળી ફેરવતા હતા એ જ રીતે હેલને પણ આંગળી ફેરવવાનું શરૂ કર્યું. વેન આઈ ફાઇનલી સક્સીડેડ ઇન ડુઈંગ ધેટ, અને અંતે આખરે એ સાચી રીતે હું આ રીતે આંગળી ફેરવીને જે
टीचर लगता था ए लखवा मा हूँ सफल बनी आई वॉज थ्रिल्ड मने खूब ज रोमांच थयो आई डिडंट नो देट आई वॉज स्पेलिंग डी ओ डबल एल त्यारे मने ख्याल न तो कि हूँ एक स्पेलिंग लखी रही छूँ डी ओ डबल एल सम डेज लेटर थोड़ा दिवस पछी वी वेर वॉकिंग इन अवर गार्डन अमे अमारा बगीचानी अंदर चाली रहा था सडनली माय टीचर पुट माय हैंड अंडर द वॉटर टैप कहता पानीनो नाळ अने अचानक मारा शिक्षके मारो हाथ ए पानीना नाळ नीचे राख्यो एज द कूल फ्लो ऑफ वॉटर एटले पानीनो प्रवाह रेन ओवर वन हैंड एक हाथनी अंदर पानीनो ठंडो प्रवाह चालू होतो शी स्पेल्ट डबल्यू ए टी ई आर ऑन माय अधर पाम अने साथे साथे शिक्षक मारी बीजी हथेळीनी अंदर वॉटरनो स्पेलिंग लखता था वी प्लेड दिस गेम एवरी डे टचिंग डिफरंट ऑब्जेक्ट अमे आ रमत जुदा जुदी वस्तुओनो स्पर्श करवो ऑब्जेक्ट मीन्स थिंग्स वस्तुनो स्पर्श करवो अने एनी ओळखाण करवी आ रमत अमे कायम रमता इट अवेकन माय साउल आ बाबत बहु मोटी छे अने हेलन એ બાબતનું ધ્યાન દોરવા માગે છે કે આ રમતથી જુદી જુદી વસ્તુનો સ્પર્શ કરવો ઓળખ કરવી એ બાબતથી ઇટ અવેકન માય સાઉલ મારો આત્મા જાગૃત થયો આઈ કેમ ટુ નો ધેટ એવરીથિંગ હેડ અ નેમ અને મને ખ્યાલ આવ્યો કે બધી વસ્તુને નામ છે નાવ ઈચ નેમ ગેવ બર્થ ટુ અ ન્યૂ થોટ હવે બધા ઈચ નેમ દરેક નામ છે એ નવા વિચારોને જન્મ આપતા એવરી ઓબ્જેક્ટ આઈ ટચ સીમ ટુ થ્રોબ વિથ લાઈફ એટલે જીવંત હોવું ધબકવું અને હવે બધી વસ્તુ મને એવી લાગતી કે એ જીવંત છે અથવા ધબકતી છે આહા આઈ વોઝ કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ થ્રુ ઓલ્ડ વર્ડ્સ આ વાક્ય ખૂબ જ સરસ છે સમજવા જેવું છે વર્લ્ડ અને વર્ડ્સ વર્લ્ડ મીન્સ દુનિયા અને વર્ડ્સ એટલે શબ્દ હવે હું કનેક્ટ મીન્સ જોડાવું કે દુનિયા સાથે શબ્દથી જોડાય મિસ સુલિવાન યુઝ ટુ ટેક મી ટુ લોંગ વોક્સ એવરી મોર્નિંગ આ રીતે મિસ સુલિવાન એ મને દરરોજ છે દરરોજ સવારે લાંબા અંતર સુધી ચાલવા લઈ જતા આઈ હેડ લોટ ઓફ ક્વેશ્ચન ટુ આસ આ બહુ મહત્ત્વની બાબત છે કંઈક શીખવા માટે આપણા મનમાં પ્રશ્ન ઉદ્ભવવા જોઈએ તો એ વસ્તુ આ હેલનની અંદર હતી અને એટલા જ માટે એ આ ગ્રેટ બની શક્યા તો આઈ હેડ અ લોટ ઓફ ક્વેશ્ચન ટુ આસ મારી પાસે ઘણા બધા એવા પ્રશ્નો હતા પૂછવા માટેના આઈ વુડ રાઇટ સમથિંગ ઓન હર પામ હું એમની હથેળીમાં એમની હથેળી મીન્સ એમના શિક્ષકની હથેળીમાં એ કંઈક લખે એન્ડ ઇન ટર્ન શી વુડ ટોક ઇન ટુ માય પામ અને એના પ્રત્યુત્તરમાં એ મારી હથેળીમાં લખતા એઝ પીપલ ટોક ઇન ટુ બેબીઝ ઇયર અને એમના શિક્ષક માનો કે એક બાળકના કાનમાં વાત કરતા હોય એ રીતે લખીને એને સમજાવતા માય ટીચર સેટિસ્ફાઈડ માય ક્યુરિયોસિટી ક્યુરિયોસિટી મીન્સ જિજ્ઞાસા સેટિસ્ફાઈડ મીન્સ સંતોષું મારા શિક્ષકે મારી જિજ્ઞાસા સંતોષી નાવ એવરીથિંગ એરાઉન્ડ મી વોઝ ફૂલ ઓફ લાઈફ લવ એન્ડ જોય અને હવે મારી આજુબાજુની બધી વસ્તુ છે એ ફૂલ ઓફ લાઈફ એ જીવંત હતી હું એને ચાહતી થઈ અને આનંદથી ભરપૂર હતી ધ સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ વોઝ મોર ડિફિકલ્ટ ફર્સ્ટ સ્ટેજ એવું હતું કે ટચિંગ ડિફરન્ટ ઓબ્જેક્ટ એન્ડ ઇન્ટ્રોડ્યુસ ધીસ થિંગ્સ પહેલાં સ્ટેજની અંદર આપણે જોયું કે જુદી જુદી વસ્તુઓનો સ્પર્શ કરવો અને એની ઓળખ કરવી હવે સેકન્ડ સ્ટેજ છે એનું લર્નિંગનું અભ્યાસનું એ થોડુંક એના કરતાં અઘરું હતું ડિફિકલ્ટ હતું મુશ્કેલી ભરેલું હતું ઇટ વોઝ ઓલ્સો બેઝ ઓફ સેન્સ ઓફ ટચ એ પણ સ્પર્શેન્દ્રિય સેન્સ ઓફ ટચ મીન્સ સ્પર્શેન્દ્રિયને આધારે હતું
Miss Sullivan would speak a word and ask me to touch her lips and throat slowly. Miss Sullivan शब्द बोले अने हेलन ने एवं के કે એમના હોઠ અને થ્રોટ થ્રોટ મીન્સ ગળાને ધીમેથી સ્પર્શ કરે. આઈ લર્ન ટુ સ્પીક થ્રુ મૂવમેન્ટ ઓફ લિપ્સ એન્ડ વાઇબ્રેશન ઇન થ્રોટ. હેલન કહે છે કે હું મૂવમેન્ટ ઓફ લિપ્સ, હોઠની હલનચલન એન્ડ વાઇબ્રેશન એટલે કંપન, ધ્રુજારી અને ગળાની ધ્રુજારીને આધારે હું બોલતા શીખી. When I uttered my first word, uttered means speak, bolvu. Jare hu maro pratham shabd boli, it gave me boundless delight. Boundless means anhad, ane delight atle anand. Ane jare hu pratham shabd boli shaki, tyare e kshan ma mane anhad anand thayo. Now I started talking with my toys, stones, ટ્રીઝ એન્ડ બર્ડ્સ ઇન ધ ગાર્ડન. હવે મેં મારા રમકડા, પથ્થરો, વૃક્ષો અને મારા બગીચામાં રહેતા પક્ષીઓ સાથે બોલવાનું શરૂ કર્યું. આઈ ફેલ્ટ અમેઝ એન્ડ ડિલાઇટેડ એઝ માય સિસ્ટર રેન ટુ મી વેન આઈ કોલ્ડ હર. હેલન આગળ કહે છે કે જ્યારે હું મારી બેનને બોલાવું ત્યારે મને ખૂબ જ આશ્ચર્ય, અને મારી બેન દોડીને આવતી ત્યારે મને ખૂબ જ આશ્ચર્ય થતું અને આનંદ થતું. એન્ડ માય ડોગ ઓબેડ માય કમાન્ડ, અને સાથે સાથે મારો કૂતરો છે એ પણ મારી આજ્ઞાનું પાલન કરે ત્યારે પણ એટલો આનંદ થતો. આઈ વોઝ એબલ ટુ સ્પીક, ઇટ વોઝ અ મિરેકલ. મિરેકલ મીન્સ ચમત્કાર. તમને પ્રશ્ન પૂછાય છે વોટ વોઝ મિરેકલ, તો શું ચમત્કાર હતો? તો હેલનના શબ્દમાં કહીએ તો હેલન કહે છે કે હું બોલી શકી એ મારા માટે એક ખૂબ જ મોટો ચમત્કાર હતો. વેન આઈ સ્ટડીડ સિરિયસલી ઇટ સીમ્ડ મોર લાઈક પ્લે ધેન વર્ક. હેલનની ભણવાની અથવા અભ્યાસ કરવાની પદ્ધતિ કેવી હતી? તો એના વિશે કહે છે કે હું જ્યારે ગંભીરતાથી ભણતી હોય ત્યારે પણ એ એવું લાગતું કે મોર લાઈક પ્લે ધેન વર્ક, કામ કરવા કરતાં જાણે એમાં રમત વધારે હોય એવું લાગતું. વેન એવર એનીથિંગ ડિલાઇટેડ ઓર ઇન્ટરેસ્ટેડ મી, જ્યારે કોઈ વસ્તુમાં મને રસ પડે અથવા આનંદ થતો, મિસ સુલિવાન વુડ ટોક અબાઉટ ધેટ ઇફ શી વેર અ લિટલ ગર્લ હર સેલ. ત્યારે એ કહે છે કે મિસ સુલિવાન એ બાબત છે એવી રીતે મને સમજાવે અથવા એવી રીતે મારી સાથે વાત કરે કે જાણે પોતે જ એક નાની છોકરી હોય. શી ટોટ સબ્જેક્ટ લાઇક સાયન્સ બાય મેકિંગ ઇટ સો ઇન્ટરેસ્ટિંગ ધેટ આઈ રિમેમ્બર એવરીથિંગ. અને વિજ્ઞાન જેવા વિષયો પણ એ એટલા રસપૂર્વક ભણાવતા કે મને આજે પણ બધું જ એ યાદ છે. ફાઇનલી માય ટીચર બિગેન ટીચિંગ મી ટુ રીડ. અંતે મારા શિક્ષકે મને વાંચતા શીખવાડવાનું શરૂ કર્યું. આઈ ફર્સ્ટ રીડ રેઝ લેટર એન્ડ લેટર ઓન રીડ વિથ બ્રેઇલ. રેઝ મીન્સ ઉપસાવેલા, અને પહેલાં મેં આવા ઉપસાવેલા શબ્દો વાંચવાના શરૂ કર્યા, અને પછી બ્રેઇલ લિપિ. બ્રેઇલ એ અંધ માટેની વિશેષ એ સ્ક્રિપ્ટ છે, લિપિ છે, એને બ્રેઇલ સ્ક્રિપ્ટ કહેવામાં આવે છે. તો એમનો અહીંયા ઉલ્લેખ થયો છે, એ બાબત ખાસ ધ્યાનમાં લેજો. અને પછી મેં બ્રેઇલ સ્ક્રિપ્ટ છે, લિપિ છે, એ વાંચવાનું શરૂ કર્યું. આઈ લર્ન્ડ ટુ રાઇટ વિથ બોથ ઓર્ડિનરી એઝ વેલ એઝ બ્રેઇલ ટાઈપરાઇટર. અને મેં પછી લખવાનું પણ શરૂ કર્યું, બોથ ઓર્ડિનરી સામાન્ય અને બ્રેઇલ ટાઈપરાઇટર. બ્રેઇલની ચર્ચા આપણે જે કરી કે અંધ માટેની જે વિશેષ સ્ક્રિપ્ટ છે એ ટાઈપરાઇટર ઉપર પણ એને લખવાનું શરૂ કર્યું. ચિત્રમાં પણ તમે જોઈ શકો છો એ બ્રેઇલ લિપિ વાંચે છે, સાથે સાથે એની પાસે ટાઈપરાઇટર છે, એમાં એ ટાઈપિંગ પણ કરે છે. આઈ વોઝ વેલ ઓન માય પાથ ટુ બિકમિંગ એ વેલ એજ્યુકેટેડ પર્સન. હવે હું એ સુશિક્ષિત વ્યક્તિ તરીકે મારા રસ્તા પર હું આગળ જઈ રહી હતી. આઈ વોઝ પ્રોવાઈડેડ ઓલ ધ પોસિબલ ઓપોર્ચ્યુનિટી ટુ ડેવલપ માય એબિલિટીઝ
एंड आई मेड द मेक्सिमम यूज ऑफ देम। અહીંયા હેલન બહુ સરસ વાત કરે છે કે આઈ વોઝ પ્રોવાઈડેડ ઓલ ધ પોસિબલ ઓપોર્ચ્યુનિટી ટુ ડેવલપ માય એબિલિટી, મારી ક્ષમતાને વિકસાવવા માટે મને સંપૂર્ણ એ શક્ય હતી એટલી બધી જ ઓપોર્ચ્યુનિટી તક છે એ પૂરી પાડવામાં આવતી હતી, એન્ડ આઈ મેડ ધ મેક્સિમમ યુઝ ઓફ ધેમ। સાથે સાથે હેલન એવું પણ કહે છે કે હું એનો મેક્સિમમ વધારેમાં વધારે ઉપયોગ પણ કરતી હતી। સો ફ્રેન્ડ્સ, ટુડે વી લર્ન અબાઉટ હેલન કેલર, એન્ડ નેક્સ્ટ ઇન ધ નેક્સ્ટ પાર્ટ વી ગેટ મોર ઇન્ફોર્મેશન અબાઉટ હેલન કેલર। થેન્ક યુ।